વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતું છાલવાળું બટેકાનું શાક। ઘણા સમયથી બધાને ભૂલાઈ ગયું છે અને અમારે અહીંયા ગામડામાં એટલે કે કેશોદ સાઈડ તો બધા આવું જ શાક બનાવતા લગ્ન પ્રસંગમાં કે કોઈ નાનો એવો પ્રસંગ હોય તો એવી રીતે જ બનાવતા। તો એના માટે આપણે અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેકા છાલવાળા સુધારી અને પાણીમાં રાખ્યા છે। જો અહીંયા છાલ દેખાતી જ હશે। અને આમાં લસણ અને લીલા મરચાં અને આદુનો ઉપયોગ થાય છે। તો અહીંયા 8 થી 10 કળી લસણની લીધી છે અને 2 લીલા મરચાં અહીંયા સુધારી લીધા છે। 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને 1 ટમેટું અહીંયા સુધારી લીધું છે। અને અહીંયા આપણે 2-4 પૂંખડા આંબલીના પલાળી દીધા છે। એ શાક થઈ જાય પછી આપણે એનો પલ્પ ઉમેરશું, કારણ કે જો એ લગ્ન પ્રસંગમાં આવી રીતે જ પલ્પ ઉમેરતા હોય। જો તમે ન ઉમેરતા હોય તો નહીં ઉમેરવાનું, બાકી જો આવો જ સ્વાદ જોતો હોય તો આવી રીતે કરશો તો એકદમ પ્રસંગમાં બને એવું જ શાક, આપણું પણ શાક એવું જ બનશે। તો અહીંયા 2 તજના ટુકડા લીધા છે અને 4 લવિંગ છે, 2 સૂકા મરચાં લીધા છે અને અહીંયા તમાલપત્ર લીધેલા છે અને અડધી ચમચી જેટલું જીરું લીધેલું છે। અને હવે આપણે જે આ લીલો મસાલો એટલે કે આનો પેસ્ટ બનાવી લેશું। કાઠિયાવાડી કોઈ પણ શાક કે બનતું હોય એમાં લસણનો ઉપયોગ થાય જ છે, લસણ વગર કાઠિયાવાડી શાક બને જ નહીં। તો અહીંયા આને આપણે સરસ ખાંડી લેશું અને આપણે આમાં મીઠું નાખશું એટલે આપણો મસાલો સરસ ઝડપથી ખંડાઈ જશે। અહીંયા આપણી આદુ મરચાં અને લસણની પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે। તો પહેલાં આપણે 2.5 ચમચા જેટલું તેલ નાખશું, કારણ કે લગ્ન પ્રસંગના શાકની અંદર તેલ થોડું આગળ પડતું હોય છે અને કાઠિયાવાડીઓના શાકમાં તો થોડું ઘણું આગળ પડતું તેલ હોય જ છે। જો તમે એટલું તેલ ખાતા ન હોય તો ઓછું તેલ અહીંયા ઉમેરી શકો। અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો 1/2 ચમચી જેટલી આપણે પહેલાં રાઈ ઉમેરશું। રાઈને થોડી થતા વાર લાગે એટલે આપણે પહેલાં રાઈ ઉમેરી દઈશું। આપણે જે સૂકા મસાલા લીધા હતા એ આપણે બધા ઉમેરી દઈશું। અહીંયા મેં મીઠો લીમડો ઉમેરેલો છે, તમે ઉમેરવો હોય તો ઉમેરજો, ન ફાવે તો નહીં ઉમેરતા। આ થઈ જાય પછી હિંગ ઉમેરી દેવાની અને જે આપણે આદુ લસણ મરચાંની જે પેસ્ટ બનાવેલી એને આપણે પહેલાં ઉમેરી દઈશું। એને સરસ આપણે તોતરી લેવાની। અહીંયા આપણે હવે બટેકા ઉમેરી દઈશું। બટેકાને આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાના। આ શાક જો તપેલામાં બનાવતા હોય તો આપણે આવી રીતે જ એને થોડી વાર તળવા દેવાનું છે, પણ આપણે કુકરમાં બનાવીએ છીએ તો હવે બધા મસાલા કરી લેશું। જો તપેલામાં બનાવીએ તો આને પહેલાં તળવા દેવાનું, પછી બધા મસાલા કરવાના, એટલે કે 70 થી 80% જેટલા બટેકા તળે પછી જ એનો મસાલો કરવાનો। પણ અત્યારે તો આપણે કુકરમાં બનાવીએ છીએ તો હવે મસાલા આપણે કરી લઈશું। જે ટમેટું સુધારેલું એ અહીંયા લઈ લઈશું આપણે। 1/2 ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને બધું સરસ મિક્સ કરી અને તોતરી લઈશું। અને થોડા લીલા ધાણા ઉમેરશું એટલે આ આપણા શાકની અંદર આનો સ્વાદ બહુ મસ્ત આવશે। આપણે આ બટેકાનું શાક રસાવાળું બનાવવાનું છે। આ પૂરી સાથે ખાવામાં ખૂબ મજા આવે છે અને અત્યારે આપણે કેરીની સિઝન પણ ચાલી રહી છે, તો કેરીની સિઝનમાં રસ, પૂરી અને બટેકાનું શાક ખાવાની ખૂબ મજા આવે છે। તો હવે આ શાક ચડવા માટે આપણે
અહીંયા રસાવાળું આપણે શાક બનાવવાનું છે એટલે 1.5 ગ્લાસ જેટલું પાણી જોશે. લગ્ન પ્રસંગના શાકમાં થોડી ગળાશ અને ખટાશ હોય છે, તો ગળપણ માટે આપણે 1 ચમચી જેટલી અહીંયા ખાંડ ઉમેરશું અને કુકર બંધ કરીને આપણે 2 સીટી લઈ લઈશું. અહીંયા આપણી કુકરની હવા જાતે જ રિલીઝ થવા દીધી છે અને આપણે શાક સરસ થઈ ગયું છે એમ જોઈ લઈએ. અહીંયા આપણું શાક સરસ ચડી ગયું છે અને અહીંયા આપણે જે પ્રસંગમાં હોય એમાં આંબલીનું પાણી ઉમેરતા હોય છે, તો અહીંયા આપણે આંબલીનું પાણી ઉમેરી અને હલાવી લઈશું એટલે આપણું શાક થોડુંક ઘાટું થઈ જાય. આમ બટેટા દબાવી અને આપણે રસો થોડો ઘાટો કરી લેવાનો. થઈ ગયું છે ને એકદમ પ્રસંગમાં બને એવું શાક. તો અહીંયા હવે એક સર્વિંગ બાઉલમાં આપણે શાક કાઢી લઈશું. અહીંયા છાલવાળું રસાવાળું લગ્ન પ્રસંગમાં બને એવું શાક તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.